સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં પાટણ યુનિવર્સિટીના સબ સેન્ટર કેમ્પસનું ઓપનિંગ કરવામાં આવ્યું. પાટણ યુનિવર્સિટી દ્વારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની 133 કોલેજમાં અભ્યાસ કરતા 45,000 વિદ્યાર્થીઓને પાટણ જવામાં હાલાકી પડતી હતી ત્યારે આ હાલાકી દૂર કરવા સોમવારે વડાલીમાં યુનિવર્સિટીનું સબસેન્ટર ખીરબ્રહ્મા કેમ્પસ વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ યુનિવર્સિટીના કેમ્પસ ડેવલપ કરવા વડાલીમાં 100 એકર જમીન ફાળવાઈ હતી ત્યારે આ જમીનમાં હાલમાં સબસેન્ટર બનાવાઈ રહ્યું છે, પરંતુ વિદ્યાર્થીઓને સબસેન્ટર બને તેની રાહ ન જોવી પડે એટલે સોમવારે યુનિવર્સિટી દ્વારા વડાલીની શેઠ બીસી શાહ આર્ટ્સ કોલેજમાં સબસેન્ટર ખીરબ્રહ્મા કેમ્પસ કુલપતિ ડૉક્ટર જે વોરાના અધ્યક્ષસ્થાને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ શિક્ષણમંત્રી રમણલાલ વોરા, સાંસદ દીપસિંહ રાઠોડ, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, ભાજપ પ્રદેશ મંત્રી પ્રદીપસિંહ વાઘેલા, ધારાસભ્ય હિતુ કનોડિયા, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ જેડી પટેલ, અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રણવીરસિંહ ડાભી, જિલ્લા મહામંત્રી તખતસિંહ, હળિયોડ યુનિવર્સિટીના ડૉક્ટર ડી એમ પટેલ, ડૉક્ટર જે બી પ્રજાપતિ સહિત ઉપસ્થિત હાજર રહ્યા હતા. ધ્રુવ મારી, ZSTV, વડાલી. ગુજરાત યુનિવર્સિટીનું સબ સેન્ટરનો ઉદઘાટન વિધિ સમારંભ છે. ભૂતકાળની અંદર સમગ્ર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું કોઈ સબ સેન્ટર નહોતું અને એટલે વડાલીમાં 100 એકર જમીન ફાળવીને એની અંદર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જેટલી ફેકલ્ટી ચાલે છે એવી બધી જ માસ્ટરની ડિગ્રી અહીંયા આવે એના માટેના અમારા પ્રયત્નો હતા. ભૂતકાળમાં 4 કરોડ રૂપિયા ફાળવાયેલા છે, આગામી દિવસોમાં પણ આના માટે જેટલા પણ જોઈએ એટલા રૂપિયા ફાળવાની રાજ્ય સરકારની તૈયારી છે. કુલ 94 કરતાં વધારે કોલેજો આની સાથે સંલગ્ન રહેશે. 35,000 કરતાં વિદ્યાર્થીઓને આનો લાભ મળશે. અને આના કારણે જે વડાલી એક શૈક્ષણિક ધામ શૈક્ષણિક સંકુલ બન્યું છે એમાં 4 ચાંદ લાગશે. અને આ બધા જ કામોમાં અહીંથી અમારા મંડળના પ્રમુખ આદરણીય તખતસિંહ હળિયોલ બાપુ, ઈડર વડાલીના ધારાસભ્ય આદરણીય હિતુભાઈ કનોડિયા બધા ખૂબ જ પ્રેમથી આ કામની અંદર મદદરૂપ કરી રહ્યા છે અને આગામી દિવસોમાં ખૂબ સારી રીતે આ કામ સંપન્ન થશે. આભાર.